હેલો સ્ટુડન્ટ્સ, તો આજે આપણે બરુણ પરિવાર વિશે કે ગ્રુપ 13 વિશે થોડીક ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે બેઝિકલી એની અંદરના તત્વો અને એની પ્રાપ્તિ છે એ કઈ રીતે થાય. તો અહીંયા આપણી પાસે જે તત્વો છે એમાં પહેલું તત્વ બોરોન છે, એ અધાતુ તત્વ છે અને બાકીના બધા છે એ ધાતુય સંયોજન છે. એલ્યુમિનિયમ છે એ આપણે જાણીએ છીએ કે આપણે ઘણી બધી જગ્યાએ એનો રેગ્યુલરલી યુઝ કરીએ છીએ, વાસણમાં કે પછી અલગ અલગ ટાઈપના સાધનો બનાવવામાં કે પછી વિમાનની બનાવટમાં અને અમુક કારની બનાવટમાં, કારણ કે તે હલકી ધાતુ છે અને મજબૂત ધાતુ છે એટલે એના ઘણા બધા વિવિધ ઉપયોગો છે. તો અહીંયા આપણે બોરોનની અને એલ્યુમિનિયમની વાત કરીએ તો બંને ધાતુ અને અધાતુ હોવા છતાંય તે અમુક સામ્યતાઓ ધરાવે છે. એની સિવાય બાકીની બધી પૂર્ણ રીતે ધાતુય છે, એટલે કે ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ એ ધાતુય સંયોજન છે. અને એની પછી લાસ્ટ નિહોનિયમ સંયોજન છે, જે એક રીતે કહીએ તો કુદરતી રીતે મળી આવતું નથી, એને લેબમાં સિન્થેસાઇઝ કરવામાં આવેલું છે પણ અતિશય અસ્થાયી છે અને એનો અર્ધાયુષ્ય સમય 20 સેકન્ડ છે, એટલે એની વધારે ડિટેલ્સ અવેલેબલ નથી. તો એની સિવાયના બાકીના બધા તત્વોની આપણે અહીંયા ડિસ્કશન કરીશું. હવે સૌપ્રથમ ઇલેક્ટ્રોન રચનાની વાત કરીએ તો પહેલાં બે તત્વો છે બોરોન અને એલ્યુમિનિયમ, એને અંતર્ભાગ છે એ ઉમદા વાયુ એટલે કે નોબલ ગેસનું છે. હવે એ આપણે સિમ્પલી સમજી શકીએ કે બોરોન છે એની બાહ્યતમ કક્ષા છે નંબર 2 છે, એલ્યુમિનિયમ માટે નંબર 3 થશે, એટલે એની અંદર માત્ર ઉમદા વાયુની જ ઇલેક્ટ્રોન રચના આપણને મળશે. એલ્યુમિનિયમની અંદર ડી કક્ષક હાજર હશે પણ એની અંદર 0 ઇલેક્ટ્રોન્સ છે, એટલે આપણે એને ધ્યાનમાં લેવાની જરૂર રહેતી નથી. હવે ગેલિયમની વાત કરીએ તો ગેલિયમ છે એની બાહ્યતમ કક્ષા નંબર 4 થશે અને ઇન્ડિયમમાં 5 થશે. તો હવે એની અંદર જો 4 નંબરની કક્ષા સ્ટાર્ટ થઈ હોય તો એની પહેલાંની 3D કક્ષા પણ પૂર્ણ રીતે ભરાયેલી હશે, એટલે એની અંદર ડી કક્ષાના 10 ઇલેક્ટ્રોન એક્સ્ટ્રા હશે. અને ઇન્ડિયમની વાત કરીએ તો ઇન્ડિયમની અંદર પણ સેમ એ જ રીતે 5 નંબરની કક્ષા છે, તો એની પહેલાંની 4D કક્ષા છે એ પૂર્ણ ભરાયેલી હશે, એટલે એની અંદર પણ 10D ઇલેક્ટ્રોન્સ હશે. એની પછીનું તત્વ થેલિયમની વાત કરીએ તો થેલિયમ આવશે નંબર 6માં. તો હવે નંબર 6 સ્ટાર્ટ થાય તો એની અંદર 4F કક્ષાના 14 ઇલેક્ટ્રોન્સ પણ ભરાયેલા હશે, એટલે એની અંદર વધારાના એફ કક્ષાના 14 ઇલેક્ટ્રોન્સ પણ હશે. અને જો એફ કક્ષા હોય તો ડી કક્ષા પણ એની અંદર ભરાયેલી જ હોય, એટલે એની સાથે ડીના 10 ઇલેક્ટ્રોન એક્સ્ટ્રા હશે. તો આમ અહીંયા તત્વોની અંદર ઘણી બધી ઇલેક્ટ્રોનની અંદર વિવિધતા જોવા મળશે અને આ બાકીના દરેક પી વિભાગ માટે પણ એ જ રીતે લાગુ પડશે. પરમાણુય ત્રિજ્યાની વાત કરીએ તો ઇલેક્ટ્રોન્સની વધવાની સાથે પરમાણુય ત્રિજ્યામાં પણ જનરલી સમૂહમાં વધારો થાય, એટલે કે ઉપરના તત્વો છે એ કમ્પેરેટિવલી નાના હોય અને નીચે જતા જઈએ એમ કદ વધતું જાય. તો એ લોજિક પ્રમાણે એલ્યુમિનિયમની ત્રિજ્યા છે ગેલિયમ કરતાં ઓછી હોવી જોઈએ, પણ અહીંયા થોડુંક ઉલટું થાય છે, ગેલિયમની ત્રિજ્યા એલ્યુમિનિયમ કરતાં ઓછી છે. એનું કારણ છે એની અંદરની સ્ક્રીનિંગ અસર. આપણે જાણીએ છીએ કે એલ્યુમિનિયમની અંદર ડી કક્ષાની અંદરના ઇલેક્ટ્રોન્સ નથી હોતા, જ્યારે ગેલિયમની અંદર ડી કક્ષામાં ઇલેક્ટ્રોન્સ છે. પણ ગેલિયમના 10 ઇલેક્ટ્રોન છે એ એકદમ નબળી સ્ક્રીનિંગ અસર આપે છે, એટલે કે કેન્દ્રનો વીજભાર છે એ તટસ્થ કરતું નથી, કરે પણ કમ્પેરેટિવલી ઓછું કરે, જેથી બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન્સને થોડુંક પ્રબળ આકર્ષણ લાગુ પડે. વધારે આકર્ષણ લાગુ પડવાને લીધે ઇલેક્ટ્રોન્સ છે એ કેન્દ્રની નજીક આવે અને ત્રિજ્યામાં ઘટાડો થાય. આમ ગેલિયમની અંદર નબળી સ્ક્રીનિંગ અસર હોવાને લીધે એલ્યુમિનિયમ કરતાં એની ત્રિજ્યા ઓછી છે. આ સમૂહની આયનીકરણ એન્થાલ્પીની અંદર ઘણો બધો ફેરફાર આપણને જોવા મળે છે. હવે એની અંદરના કારણો છે એ કંઈક આ પ્રમાણે છે કે એલ્યુમિનિયમ અને બોરોનની અંદરનો તફાવત છે એના કદના કારણે છે, એની પછીના તત્વોની અંદરનો તફાવત છે એ નબળી સ્ક્રીનિંગ અસરના કારણે છે. સ્ક્રીનિંગ અસર નબળી હોય તો ઇલેક્ટ્રોન્સ છે એને આકર્ષણ વધે, એટલે એને દૂર કરવા અઘરા પડે અને આયનીકરણ એન્થાલ્પીમાં વધારો થાય, જે આપણને અહીંયા દર્શાવેલા ટેબલમાં જોઈ શકાય છે કે બોરોન અને એલ્યુમિનિયમની અંદર આયનીકરણ એન્થાલ્પી 801માંથી ઘટીને 577 થાય. પછી એ જ પ્રમાણે જેમ જેમ આપણે નીચે જતા જઈએ એમ એમ સિક્વન્શિયલી ઘટાડો થતો જવો જોઈએ, પણ એની બદલે આપણે જોઈ શકીએ છીએ કે એલ્યુમિનિયમ અને ગેલિયમ એની બેની અંદર નજીવો તફાવત છે અને ગેલિયમની એલ્યુમિનિયમ કરતાં થોડીક વધારે છે. ત્યારબાદ ફરીથી ઘટાડો અને એની પછી ફરીથી પાછો વધારો જોવા મળે છે. આ બધું નબળી સ્ક્રીનિંગ અસરના કારણે જોવા મળે છે, કેમ કે નબળી સ્ક્રીનિંગ અસર હોવાને લીધે ઇલેક્ટ્રોન્સ છે એ વધારે પ્રબળતાથી કેન્દ્ર તરફ આકર્ષાય, એને દૂર કરવા અઘરા પડે, એટલે કમ્પેરેટિવલી આયનીકરણ એન્થાલ્પીમાં
તફાવત એકદમ ઓછો જોવા મળે છે અને જે રીતે આપણને સતત ઘટાડો જોવા મળતો હોય એવો ઘટાડો અહીંયા દેખાતો નથી. અને એની પછી પ્રથમ, દ્વિતીય અને તૃતીય આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યો આપણે જોઈ શકીએ છીએ, જે દરેકે દરેક માટે વધતો ક્રમ દર્શાવે છે અને એ હંમેશા કોઈ પણ તત્વ હશે એના માટે સેમ જ લાગુ પડશે કે પ્રથમ આયનીકરણ એન્થાલ્પી દ્વિતીય કરતાં હંમેશા ઓછી હોય, દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી તૃતીય કરતાં ઓછી હોય. વિદ્યુત ઋણતામાં બોરોન થી એલ્યુમિનિયમ તરફ ઘટે છે અને ત્યારબાદ વિદ્યુત ઋણતામાં વધારો થતો જાય છે. એનું મેઇન કારણ છે પરમાણુય કદમાં અનિયમિતતા. એલ્યુમિનિયમ છે એ કમ્પેરેટિવલી ધાતવીય સંયોજન છે અને એની પછી ધાતવીય ગુણધર્મમાં થોડોક ઘટાડો જોવા મળે છે, કારણ કે આપણે હમણાં જોયું કે કદની અંદર તફાવત અને નબળી સ્ક્રીનની અસર. ભૌતિક ગુણધર્મોની વાત કરીએ તો દરેક તત્વો છે એ ઘન પદાર્થ સ્વરૂપે અસ્તિત્વ ધરાવશે અને બોરોન છે એ એક અધાતુ ને બાકીની બધી ધાતુ છે. હવે એની સિવાય વધારાનો એક પોઈન્ટ નોટ કરવાનો એ રહે કે ગેલિયમ છે એનું ગલન બિંદુ છે એ 303 કેલ્વિન છે, એટલે કે કમ્પેરેટિવલી ઘણું નીચું ગલન બિંદુ કહી શકાય. તો લગભગ 30 સેલ્સિયસ આસપાસનું ગલન બિંદુ ધરાવતી ગેલિયમ ધાતુ છે એ ગરમીની સિઝનમાં 30 કરતાં વધારે તાપમાન ઓબ્વિયસલી હોવાનું અને એ તાપમાને એ પ્રવાહી સ્વરૂપે હશે. એટલે કે જે રીતે આપણે મર્ક્યુરી કે પારો છે એ પ્રવાહી ધાતુ છે, એમ ગેલિયમ પણ થોડાક એવા ઊંચા તાપમાને, જે સામાન્ય ઓરડાના તાપમાન કરતાં થોડુંક એવું ઊંચું તાપમાન હોય, તો એ તાપમાને એ પ્રવાહી સ્વરૂપે હશે. ઇવન ગેલિયમ ધાતુ છે એને આપણે આપણા હાથની ગરમીથી પણ ઓગાળી શકીએ અને ગરમ પાણીની અંદર એડ કરીએ તો એ તરત ઓગળી પણ જાય. તો કમ્પેરેટિવલી થોડીક અલગ પ્રકારની ધાતુ છે. નેક્સ્ટ લેક્ચરમાં ગ્રુપ 13 માટે રસાયણિક ગુણધર્મોની ચર્ચા કરીશું.